નમસ્કાર ખેડૂત મિત્રો, 30 થી 35 વર્ષના અનુભવ સાથે રમણીકભાઈ વામજાની આગાહી અત્યારે 100% સત્યના આરે ઊભી છે। મિત્રો, એવું લાગી રહ્યું છે કે તેમની આગાહી સાચી પડવા જઈ રહી છે। તો મિત્રો, ફરી એકવાર રમણીકભાઈ વામજા દ્વારા ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તો મિત્રો, તેમની આગાહીની અપડેટ જાણીએ તે પહેલા તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો। અને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। તો મિત્રો, 30 થી 35 વર્ષના અનુભવની સાથે પ્રાચીન વર્ષા વિજ્ઞાન આધારિત દર વર્ષે ગુજરાતની આગાહી કરનાર રમણીકભાઈ વામજાની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનામાં વરસાદનું ચિત્ર ધોધમાર રહેશે। મિત્રો, રમણીકભાઈ આગાહી પ્રમાણે 4 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે। મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆતમાં વરસાદ સાર્વત્રિક જોવા મળશે, ત્યારે 17 ઓગસ્ટથી લઈને 20 ઓગસ્ટ દરમિયાન વરસાદ પડવાની આગાહી રમણીકભાઈએ કરી છે। મિત્રો, રમણીકભાઈની ઓગસ્ટ મહિનાની આગાહી ઉપર હવામાન મોડલને મેચ કરીએ તો રમણીકભાઈ વામજાની આગાહી 100% સત્ય પડશે, કેમ કે બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ બેકઅપ જોવા મળી રહ્યો છે। તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની તેમણે વાત પ્રમાણે 3 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર દરમિયાન પણ વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે। મિત્રો, આજથી 20 ઓગસ્ટના સમયગાળા બંગાળની ખાડીમાં 3 લો પ્રેશર ઉપરાઉપરી બનશે તેવી શક્યતા હાલ જણાઈ રહી છે, જેથી રાજ્યભરમાં ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે। મિત્રો, હાલ આશ્લેષા નક્ષત્રનો પ્રારંભ થયો છે। આ નક્ષત્રમાં ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે। મિત્રો, આજથી નક્ષત્રમાં બદલાવ સાથે 5-6 તારીખ સુધી સામાન્ય હળવો વરસાદ રહેવાની સંભાવના પણ છે। ત્યારબાદ દક્ષિણ ગુજરાતથી નવા વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને મિત્રો, આવનારા રાઉન્ડ લાંબો ચાલે તેવું વેધર મોડેલો જણાવી રહ્યા છે। મિત્રો, આ રાઉન્ડ કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેની તમામ અપડેટ તમને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે, તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરીને રાખજો। અને મિત્રો, આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો। હવે મિત્રો, મળીએ એક નવો વિડીયો સાથે। જય જવાન, જય કિસાન।